હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઠંડીની સિઝનમાં ખાવાની મજા પડે એવા મેથીની ભાજી અને લીલી ડુંગળીના ભજીયા બનાવીશું। આ ભજીયા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી બને છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। અહીં મેં એક મોટા વાસણમાં 1.5 કપ જેટલી લીલી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે। લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ આ રીતે ઝીણો સમારીને લઈ લેવાનો છે। સાથે 1 કપ જેટલી મેથીને પણ ઝીણી સમારીને લીધી છે। 2 મરચાંને ઝીણા સમારીને એડ કરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। અડધી ચમચી હળદર એડ કરીશું। અડધી ચમચી આખો અજમો એડ કરી દઈએ। અડધી ચમચી હિંગ એડ કરીશું। હિંગનું પ્રમાણ થોડું વધારે લેવાનું। અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈએ। સાથે અડધા લીંબુનો રસ એડ કરીશું। તમે આમચૂર પાવડર લેવો હોય તો પણ લઈ શકો છો। હવે બધી જ વસ્તુને મિક્સ કરવાની છે। મિક્સ કરતી વખતે હાથ પર થોડું પ્રેશર આપવું। આ રીતે મસાલા બધા બરાબર મિક્સ થઈ જાય પછી લીલી ડુંગળી અને મેથીની ભાજીને 10 થી 15 મિનિટ રહેવા દઈશું, જેના કારણે મેથીની ભાજી અને ડુંગળીમાં પાણી છૂટશે અને તેની અંદર જ આપણે ખીરું તૈયાર કરી લઈશું। 10 થી 15 મિનિટ પછી આ રીતે આપણે 1 કપ ચણાનો લોટ લઈશું અને એમાંથી આપણે અડધા લોટને એડ કરીશું અને અડધું બાકી રાખીશું। તો આગળ જરૂર પડશે તો આપણે એડ કરીશું। સાથે 1/3 કપ જેટલી સૂજી લીધી છે, એને પણ હું થોડી બાકી રાખું છું અને આ રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું। જેવી રીતે ભજીયાનું ખીરું બનાવવામાં આવે છે એવી રીતે આનું ખીરું બનાવવામાં નથી આવતું। ફક્ત બાઇન્ડિંગ માટે જ સૂજી અને ચણાનો લોટ ઉમેરવામાં આવે છે। મેથીની ભાજી અને ડુંગળીમાં કેટલું પાણીનું પ્રમાણ છે એ પ્રમાણે તમારે ચણાનો લોટ અને સૂજીની ક્વોન્ટિટી લેવાની। એક્સ્ટ્રા પાણી આપણે બિલકુલ નથી નાખવાનું। મેથીની ભાજી અને ડુંગળીનું પાણી છે એમાં જ આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે। હવે આપણે જે લોટ બાકી રાખ્યો હતો એ ચણાના લોટને ઉમેરી દઈશું અને સાથે સૂજી પણ ઉમેરી દઈશું અને હવે આ રીતે હાથને ઉપર થોડું પ્રેશર આપીને લોટને બરાબર આ રીતે મસળીને ખીરું તૈયાર કરી લઈશું। સૂજીથી આ ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બને છે। આ ભજીયામાં લોટનું પ્રમાણ ઓછું જ રાખવાનું હોય છે, એટલે તમારે જેમ બને એમ પાણીનો ઉપયોગ ઓછો કરવો અથવા તો બિલકુલ ના કરવો પડે એ રીતે આ ખીરું તૈયાર કરવું। હવે આપણું ખીરું તૈયાર છે। ચણાનો લોટ સ્ટીકી હોય છે એટલે આ રીતે ચમચીની મદદથી લઈ લેવાનું। હવે આપણે ભજીયાને તળી લઈએ। તો ભજીયા તળવા માટે તેલને એકદમ સરસ ગરમ કરી લીધું છે અને આ રીતે આપણે ભજીયા તળવા મૂકી દઈશું। ભજીયાનો આપણે કોઈ ગોળ શેપ આપવાનો નથી, પણ આ રીતે હાથેથી મૂકીને ભજીયા તળી લેવાના છે। આ ભજીયા ખાવામાં સરસ એકદમ ક્રિસ્પી લાગે છે। સોડા નાખવાની બિલકુલ જરૂર નથી। તેલને બરાબર ગરમ કરી લેવાનું। તેલ બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની। આ ભજીયા મીડિયમ અને હાઈ ફ્લેમની વચ્ચે જ તળવામાં આવે છે। જો તેલ થોડું ઠંડુ હોય તો ભજીયામાં તેલ ભરાઈ રહે છે। ભજીયા મૂક્યા પછી ભજીયાને આ રીતે ફેરવતા રહેવાનું, જેથી ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બને છે અને અંદર સુધી તળાઈ જાય છે। જો તમને એવું લાગે કે તેલનું ટેમ્પરેચર વધારે ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમને થોડીવાર માટે મીડિયમ કરી દેવાની। 3 થી 4 મિનિટમાં આ ભજીયા એકદમ ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ જાય છે। ચણાના લોટને તળવામાં વધારે સમય નથી લાગતો અને આપણે સૂજી ઉમેરેલો છે તો આ ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બને છે। હવે આપણા ભજીયા તળાઈ ગયા છે। જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર